સ્વાધ્યાય 3.3 પ્રશ્ન 2 માં સી છે 5500. હવે 5500 માં છેલ્લા બે જે અંકો છે, છેલ્લી બે સંખ્યા છે એ 00 છે. બરાબર? આવી રીતે 00 આપ્યો હોય તો કેવી રીતે તમારે કરવું? ચાવી જે આપી છે એ આપણે યાદ કરી લો. 4 માટે શું નિયમ છે? તો કે 4 માટેનો નિયમ છે કે જે સંખ્યાના છેલ્લા બે અંકો દ્વારા બનતી સંખ્યા ને 4 વડે વિશેષ ભાગી શકાય તો સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. હવે અહીંયા જે સંખ્યા આપી છે છેલ્લા બે અંકો દ્વારા કઈ સંખ્યા બને છે? તો કે 00. હવે 00 છે, 00 ને તમારે 4 વડે ભાગવાના છે. તો આપણે અવયવનો નિયમ યાદ કરીએ તો કોઈ પણ ના અંશમાં 0 હોય અને છેદમાં ગમે તેટલી સંખ્યા હોય પણ જવાબ શું મળે આપણને? 0 મળે. અને 0 એટલે એ તો નિશેષ જ થયું. જો આવી રીતે કોઈ પણ બે સંખ્યા ઉપર 0 તરીકે દર્શાવી હોય અને એને 4 વડે ભાગવાનું કે તો એનો ભાગાકાર તમને નિશેષ જ મળે. એટલે અહીંયા આપણે કહેવાનું છે કે તેથી 5500 ને 4 વડે નિશેષ ભાગી શકાય. હવે આ 4 ની ચાવી પ્રમાણે તો ભાગી શકાય, પણ 8 માટે તો કે 8 માટે તો આપણને નિયમ ખબર જ છે કે છેલ્લા 3 અંકો, છેલ્લા 3 અંકો કયા કયા 3 અંકો થશે? 100, દશક અને એકમ દ્વારા બનતી સંખ્યા. કઈ સંખ્યા બનશે? છેલ્લા 3 અંકો દ્વારા 500 છે. હવે આપણે શું કરવાનું? 500 ભાગ્યા 8. હવે ભાગાકાર કરવો પડશે. 500 ભાગ્યા 8. 8 સત્તુ વધી ગયા 8 6 48. 50 માંથી 48 જાય, ડાયરેક્ટ ભાગાકાર કરો તોય ચાલે અથવા દસકો લઈને ભાગાકાર કરો તો પણ ચાલે. બરાબર? તોય બે જ વધવાના છે. 50 માંથી 48 કાઢો તોય બે જ વધવાના છે. 0 નીચે ઉતારો. 8 દુ ને 16 પણ શેષ 4 વધી. શેષ 4 વધી એટલે આને નિશેષ ભાગાકાર કહેવાય? ન કહેવાય. નિશેષ ભાગાકાર. હવે નિશેષ ભાગાકાર નથી એટલે અહીંયા જવાબ તરીકે સંખ્યા મેળવી શકાય નહીં, કેમ કે શેષ વધે છે અને જો શેષ વધે તો એને 8 વડે ભાગી શક્યા નહીં. હવે જો છેલ્લા 3 અંકોને તમે 8 વડે ન ભાગી શકો તો આપેલી સંખ્યાને તમે 8 વડે નિશેષ ભાગી શકતા નથી. એટલે અહીં કહેવાનું તેથી 5500 ને 8 વડે નિશેષ ન ભાગી શકાય. બસ આટલું જ કરવાનું છે. સમજાય છે? આવડશે?